જો તારી પાસે દીવી હોય તો તારી દીવી જોવી છે. કેમ બતાવી ભાઈ? આ બહુ અઘરું છે. અમારે અમને બોલવું હેલું લાગે અને અત્યારે તમને સાંભળવું હેલું લાગે છે. બાકી જેથી હવા હો વાદી આવે વાજ માંડ્યો હોય છે અને મારા બાપ પાલવ સામે એક કોર હવા હો વાદી ના એક બાજુ મારો બાપ પાલવ એક પાલવા કાતો દીવી બતાય નકરા દીવીની મસીલી આ સંદરવા સાબકા આ ફરા અમારી જોડીની માલી પર નાખી દે, અમને વાદી લાવને આપી દે. મારો બાપ પાલો હાથા જોડી કરે છે, પગે લાગે છે. રેવા દે ને ભાઈ, મેં ક્યાં કોઈનો ગુનો કર્યો છે? મેં ક્યાં કોઈને કમેન્ટ કીધું છે? મને રાખને મારી દેવીના દર્શન કરવા દો ને રેવા દો ને ભાઈ. પણ તે દિવસ કે આજ શું ભાઈ, સત્યના માર્ગે જે હાલે ને એને કસોટી તો પડે હો. સંદન જેવા બને એની અદેખાયું ખાખરા કરે તો એ વાદી લાવે કીધું પાલા ડોહા મારે કાંઈ સાંભળવું નથી. કાતો દેવી બતાવ નકરા દેવીના સંદર્ભા સાબકા અમને આપી દે. તો એ મારા બાપ પાલવે વિચાર કર્યો કે વાદી લાવ જ્યાં લગી આ ખોડિયામાં જીવડો છે, વાદી લાવ જ્યાં લગી આ ખોડિયામાં જીવડો છે ને ત્યાં લગી મારા હાઈ ખેતી તો મારી દેવીની મસીલી નો આપવું હો. મારા બાપ પાલવની દીવી મારી સલાવડી દે દે એક પછી એક લાખ મંડાણા હવા છે સિંહું પાયું ઉકળતો તેલ હતું ઈ તાવો ઝીલાવ્યો કરી નાખ. પણ એક પછી એક દિવ્ય લાખ પૂરા પાડ્યા. ઓલા વાદી લાવને થયું કે પાલો ડોહો એમ નહીં થાકે. હવે એક કામ કરી, એક પોટલો આપણા વાદીનો બાંધી ને એક પોટલો આ પાલા ડોહાનો બાંધી અને માલણી કાંઠે જે આ તળાવ છે ને એ તળાવની માલી પાસે હા મારી પારકરીને વિચાર થયો કાલે હવારનો દી ઉગી જાય મારા પાલવનો પોટલો વારી આ તળાવમાં નાખશે. મને નાગલીને મને પાર કરીને મને કોઈ ટપોરો મારવા વાળું નહીં.
એલા વસ્તી હાથું થઈ દીવીને કેવા દુઃખ વેઠવા પડે છે જો મારો બાપ પાલવ હતા ને એને કીધું કે વાદીલામાં લાગ હવારે આપીશ અને દેવીની પેઠલીએ માથું રાખીને હુઈ ગયા આઈ વાતો નહીં મળી પાલવાને મને કમો મારવા બેઠી ને સાંભળે પાલા બાપા તો હુઈ ગયા મરી પાર કરી લ્યા કે મની દુરુ આવે મારી નો વિચાર કર્યો હમણે દીવ ઉગી જાય મને દીવીને ટપોરો કોણ મારશે અને હળવદની માલિકો મારો બાપ પાલવનો બાણે પંસાના હાથ ચુદગલે જેનું નામ હો ભાઈ અમુક વાતો એવી હોય ને અંદરથી ઉભરા આવે મારો બાપ દુધમાલ 100 મહિનાથી જોડિયું ધુણાવતું હતું જોડિયું જવાબ નતું દેતું અને જોડિયાના મુખે મારી પારકની ઉગી અને જોડિયાના મુખે કીધું ખમા મારો બાપ દુધમાલ વિચાર કરે કે જોડિયું કોઈ દી ખમા નો કી કોણ છો બાપા એ કોણ છો એમ કીધું ને પેલા જોડિયાના મુખે મારી પારકરી આવી હતી ને આગ મદિયા ગુલાબ પીડા તારી મોહારી સૌ મરી મા મીરા મનોહર નાદ દુલની દીવી મરા દાદા એકાનવાની દીવી મરી સજનની જીગા માથે મરી નો જસદની જગ્યા માથે મારા બાપ મોના મોહનનો વ્યવહાર પણ કાનવાની દેવીને પણ પાવાની દેવી મને ખોડિયાને વાલો છે હો રકીલ દરિયા એ એકદીના સમયે સુરતની જગ્યા માથે રોતો તો પોતાના દીકરાનો દીકરો આ જે ભાઈનો દીકરો એક તો વરતવા હાટું થઈ જસદની જગ્યા માંથી ઠેઠ સુરતની જગ્યા માંથી પડ્યા અને ચોથા માળેથી દીકરો પડ્યો દીકરાનું પ્રાણ પંખીનું વ્યુ ગયું મળું થઈ ગયું પણ તઈએ ઓરતો
એક મારા બાપ કાનવાની દેવી ની, એક મારી સુરત ની દેવી, મારી તાળની દેવી હો. અને તારી જગ્યા માથે આવું ગિરધરિયા ને આવું આવું દુઃખ પકાયું. ભલા માણા હાથમાં દીકરાનું મળવું હોય અને સુરતની શેરીની માલી પાસેથી લોહીના આહુડા આ ગિરધરીઓ આટલો રોતા હતા કષ્ટે મળી અમને આ બધે ખમા લાવી લૂંટાય અમને આ બધે ખમા લાવી લૂંટાય તયે ઓશિયાનું આહુડું મારી સુરતની દેવી તાળની દેવી સાંભળી ગઈ. બેટા જા જા મારા ગિરધરિયા કદાચ આ મળું લઈને જસદણની જગ્યા માથે જા અને એક દી જો કાંડવાની દેવી મોના મોહનની દેવી બેટા જો મળું બેઠું ન કરું ને એ તેથી તો મને પાવાની દેવી મને ખોડિયાને ખોટ લાગી જાય. ડુબળી વસ્તી છે તને ખબર છે હો. આ જગ્યા માથે તારી કળોઈ છે, તારી કુવાસી છે, પણ બેટા મારી વસ્તી તો ઠીક પણ કદાચ મારી કળોઈ મારી કુવાસી કદાચ આહુડું પડે અને મોનાની દેવી મોહનની દેવી જો એનું આહુડું નોલું સુને એ સુધી મને કાનવાની દેવીને ખોટ લાગી જાય હો. મારા દેશ વિદેશના વડાવ્યા મારા બાપા ગોડ ભાકુજીની દેવી ગુડી પૂછું ગોળી આખી એનો મલક ભલો એ સંપત હોય તો સાપરું ભલું નકર વિપતમાં ભલો વધે વધે. શપથ હોય તો કે સાપરામાં જીવી લેવાય નકર વિપતમાં ભલો વધે. અમારે બાપના દીકરા છે મારે ભાઈઓ ઠેઠ વધે નહીં વધે જ કહેવાય ને પાદર મૂકી એટલે પડદે કહેવાય. પડદેની ઘડીઓ માથે પીડા છે ભાઈ. કોઈ દી હરખા ન હોય કાયમ સુખ કોઈ માથે નથી રહેતું કોક દી દુઃખ પડે ભાઈ. કદાચ પેઢી ઉપર દુઃખ પડે તો કોઈ ભાઈ પાસે દુઃખની વાત થાય, કોઈ હગા પાસે દુઃખની વાત થાય, કોઈ મારી નાયક પાસે દુઃખની વાત થાય. પણ પરદેહની ઘડીયું માથે જય દુઃખ પડે તયા ભલે મારા બાપ ભાકુજીની દેવી મારા બાપ પાણી આવી મારા દાદા સનિયાની થોડી મુડી મારા દાદા સનિયાની થોડી મુડી મારા બાપ ભાકુજીની દેવી.
સના ડોહા જેવા ઝાડવા તો વીહાઈ ગયા પણ પાખ્યું વિનાના પોટા છે બાપની દીવી પરદીની ઘડીઓમાં પડ્યા છે ઓ મારા બાપ બાપુજીની દીવી એની માયા નો ફેલ ભાઈ મારા સના ડોહાનો સેલો સુવાસ હોય છે ને તો એ મારા બાપ બાપજીની દીવીને ભલામણ કરીને ગયા છે ભલે મારી વસ્તી દેહ વધેની મારી પર રખડે છે એનું ધડીપું મેલતી નહીં એનું ધડીપું મેલતી નહીં ભલે એ એકદીના સમય વસ્તીમાંથી અણકરી આવી હતી તને ખબર છે પણ ગોદરની જગ્યામાંથી આ વસ્તી રોતી હતી પણ તઈ ઓરતો તો મારા બાપ બાપુજીની દીવીનો હતો બસને મળી અમને વધેની વાટે લાવી અને મારી દીવી અમારો ધણી મટી ગઈ અમને લૂંટાવા બેઠી ને અને વસ્તીનો પોકાર કદાચ મારા બાપ બાપુજીની દીવી સાંભળી ગઈ ખમા મારી વસ્તી કદાચ મારી વસ્તીનો જો ધણી મટું અને બેટા જો વગર નાણાનો વકીલ ન બની જાવ અને મારી વસ્તી હાથ પડે અને બેટા જો પાખડીનો તાર ન માંડી દઉં હા મળે બેટા દેહ જાઓ વધે જાઓ પણ બાપુજીની દીવીને મને હૈયામાં રાખો અને બેટા મારી વસ્તી સામે આંગળી સીધે જો તલવારનો વેરો ન લઉં ને મને રણની દીવીને મને ખોલ લાગી જાય મકો તો હોઈ ગયો લાગે મારી હવા હો વાદીના વાદની બા સમય વિયો ગયો વેળા વહી ગઈ સાજન ઝૂંપડા હતા ભાઈ સાજન ઝૂંપડા હતા પહોળા મેં જોયેલું પણ ગરીબી હતી પણ ત્યાં આમ જો આનંદ બહુ હતો ભાવ બહુ હતો ભાઈઓમાં ભાવ હતો હગામાં હેંજા હતી મારી વાલા હતા એ વધેહી ગયા ડાયાના હવે દુકાન પડ્યા ઓલા પાકડી વાળા વ્યા જાય ને વનમાંથી સદનનું ઝાડવું વ્યુ જાય ને અને પછી વન છે ને સોનું લાગે મરી જાય પણ મળે એ આ જગ્યા માથે હવા શેરે હગુ અને ઢાકણીએ ભાઈઓ કહેવતમાં કીધું છે ને હવા શેરે હગુ અને ઢાકણીએ ભાઈઓ આજે વાકડીની જગ્યા માથે મારા બાપ ભૂરીએની દેવી મારા બાપ હવેલીની દેવી કદાચ એના ગરીબ વસ્તીનો મોગો મહેમાન બની છે અને હવા શેરે આ હગુ મારા બાપ પાલવની દેવી કદાચ એના જગ્યા માથે એ મોગો મહેમાન થઈ હોય અને બેટા કદાચ મારી બહેનને ખવડાવી અને જો સંદર્ભે લેખ ન લખાવી દઉં હા
બધે મારી વસ્તી આમે તો વાત ન મલાય પણ કોઈ મારી નાચ સામે કોઈ વાદી લો કોઈ વાંજો હા बेटा मारी वस्ती नो कोई अणखो करे मारी नाच नो अणखो करे पण મને પાલો દીધી ને મને પાર કરીને આવડે કાના ભાઈ હાસુ નામ ન ગણે પણ અમે હદે કાનો કહી છી કાઈ ઘટે तू तो अंतर नी बात जाने से आई तने काई केवू पड़े नहीं काई तने काई केवू पड़े नहीं काई बधी तारी नजरे किताबो गाड़ी नमो मंगलारो दगाई माई तारे सिंहे सवारी करवी पड़े नहीं तारे हाथे तलवार लेवी पड़े नहीं तारे हाथे तलवार तारी करड़ी नजर थी दैत्यो सहारे नमो मंगलारो मेलड़ी नमो मंगलारो पार करी नमो मंगलारो मावी हो जमीन ऊपर वधे जे मजाड़ू भाई जमीन ऊपर वधे जे मजाड़ू नीति थी वधे वंश नीति थी वधे वंश